હવે ભારતમાં કૃષિને આબોહવા વનસ્પતિ વન્યજીવ એના આપણે ચર્ચા કરવાની. દરેક વસ્તુ આપણે જોઈએ તો દરેક વસ્તુની આપણે ચર્ચા કરીએ. લગભગ 32.8 લાખ કિલોમીટર ક્ષેત્રફળ ધરાવે છે. આપણે ભારત કેટલું ક્ષેત્રફળ ધરાવે? પહેલા આપણે ભારતની વાત કરીએ. એમનું નામ શું છે? ભારતના આબોહવા વનસ્પતિ અને વન્ય પ્રાણી વન્યજીવ છે અને વન્યજીવ જીવ. બરોબર. આના વિશે આપણે ચર્ચા કરવાની. પહેલા આપણે ભારત વિશે ચર્ચા કરી લઈએ. બરોબર. ભારતની અંદર આ બધી વસ્તુની આપણે ચર્ચા કરતા જઈએ. પહેલી વસ્તુ કે ભારતની અંદર ભારતની કઈ કઈ સરહદો દેશો તો કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ, ભૂતાન, મ્યાનમાર અને બાંગ્લાદેશ. બરોબર. આટલી સરહદો સાથે શું ગઈ સંકળાયેલા. એ સિવાય આપણે વાત કરીએ તો એનું લગભગ અંતર આપણે જોવા જઈએ 32.8 લાખ ચોરસ કિલોમીટર અંદાજે ક્ષેત્ર એનું છે. બરોબર. એની અંદર આપણે વાત કરીએ ભારત. બરોબર. 32.8 લાખ ચોરસ કિલોમીટર ટોટલ આટલું છે. બરોબર. હવે એની અંદર આપણે વાત કરીએ તો કાશ્મીર થી લઈ અને દક્ષિણ કન્યાકુમારી સુધી 3214 કિલોમીટર કેટલું છે? ક્યાંથી લેવા? કાશ્મીર થી કન્યાકુમારી એટલે ઉપરનો ભાગ લઈ લેવાનો, પશ્ચિમ થી નીચેનો ભાગ છે દક્ષિણ ભારતનો આપણે જોઈએ કન્યાકુમારી. બરોબર. ઉત્તર થી લઈ ત્યાં દક્ષિણ સુધી લગભગ 3214 કિલોમીટર જેટલું અંતર છે. કેટલું છે? 3214 કિલોમીટર. બરોબર. પછી આપણે વાત કરીએ પૂર્વ થી પશ્ચિમની તો કે અરુણાચલ પ્રદેશ થી લઈ ગુજરાતના આસપાસ સુધી લગભગ 2399 કિલોમીટર જેટલું અંતરનો વિસ્તાર. કેવો? પૂર્વ થી લઈ પશ્ચિમ ભાગ એટલે કઈ આવે? અરુણાચલ પ્રદેશ થી લઈ ગુજરાત કયો ભાગ આવશે? કચ્છ ભાગ. એની અંદર લગભગ 2933 કિલોમીટર અંતર. બરોબર. એટલે આ બે ભાગ યાદ રાખવાના કારણ કે વારંવાર તો આની અંદર વિચાર કરીએ તો આપણે સમુદ્ર કિનારા ઘણા બધા જોવા મળે, ઊંચી ઊંચી પર્વતમાળાઓ તમને જોવા મળે, નદીના મેદાનો જોવા મળે છે. બરોબર. એ સિવાય ઉચ્ચ પ્રદેશ એ બધી આપણે ગયા ચેપ્ટરમાં ચર્ચા કરી લીધી. આબોહવાની આની અંદર આપણે ભારતની અંદર કઈ કઈ વસ્તુઓ તમને જોવા મળે એની વાત કરીએ તો પહેલા શું આવશે? સમુદ્ર કિનારા. કેવા? લાંબા સમુદ્ર કિનારાને આપણે ભારત પહેલા ઘેરાય. એ સિવાય એની અંદર તમને શું મળે? ઊંચી પર્વતમાળા જોવા મળે. બરોબર. એ સિવાય આપણે જોઈએ તો દૂર સુધી ફેલાય નદીના શું જોવા મળે? મેદાન. નદીના મેદાન જોવા મળે. નાની પછી ઉખડ બાખડ આપણને શું જોવા મળે? ઉચ્ચ પ્રદેશ. અને શું જોવા મળે? ઉબડ ખાબડ ઉચ્ચ પ્રદેશ તમને જોવા મળે. બરોબર. આ વસ્તુ આપણને જોવા મળે. એ સિવાય આપણે ભૂમિના સ્વરૂપોની અંદર ટાપુ કિનારાઓ તમને જોવા મળે. ભૂમિ સ્વરૂપો છે. આની અંદર આપણે જે ચર્ચા કરવાની છે ભારતની અંદર તો કઈ કઈ ચર્ચા કરવાની? તો કે આબોહવાની ચર્ચા કરશું. શું કરશું? આબોહવાની. આબોહવા સિવાય આપણે વાત કરીએ તો શેની કરશું? વનસ્પતિની ચર્ચા કરવાની. એક કરવાની આપણે વન્ય જીવન. બરોબર. આટલી વસ્તુની આપણે ચર્ચા કરવાની. તો ભારતના આપણે પ્રાકૃતિક વિભાગથી લઈએ એટલે પ્રાકૃતિક વિભાગથી શરૂઆત આપણે કરતા જઈએ. આનો પૂરો પાડવાનો તમારે લખવું તો લખો ને પૂરો પાડવાનો હવે બધા તો ગાલા થઈ ગયા. તે દિવસે મેં હાજર નતા તે દિવસે મેં રજા રાખી. જ્યારે તમારે
આ તો પાક થઈ ગયું તો કમ્પ્લીટ છે થઈ ગયું. હવે આપણે વાત કરીએ ભારતના પ્રાકૃતિક કે ભારતના પ્રાકૃતિક ઉપર પહેલી વસ્તુ આવે તો ભારતની જે પર્વતમાળા છે, તો ખાસ કરીને હિમાલયની માળાથી આપણે શરૂઆત કરીએ, જે આપણું એક રક્ષણ કરે. શાનાથી રક્ષણ કરે? તો કે એક પ્રકારની સરહદ ટાઈપનું કામ કરે, જ્યાં એક દિવાલ પ્રકારનો ડુંગર પટ્ટો બની જાય છે, જેથી આપણા ભારતને શું કરવામાં આવે? રક્ષણ કરવામાં આવે. તો ખાસ કરીને ભારતની ભૂપૃષ્ઠના આધારે પ્રાકૃતિક વિભાગ ઉત્તરમાં આવેલો મહાનદ છે હિમાલય આપણું શું કરે? સીમા રેખાનું રક્ષણ. અહીંયા પહેલા કોણની વાત કરતો આપણે? હિમાલય કયા દિશામાં આવેલો? ઉત્તર ભાગમાં. બરોબર? ક્યાં આવેલો? ઉત્તર ભાગ. ઉત્તરથી લઈને પૂર્વ તરફથી ફેલાયેલો. બરોબર? એટલે ઉત્તર ભાગમાં આવ્યો. એને ત્રણ ભાગમાં આવ્યો. છેક ઉત્તરમાં મહાહિમાલય, પછી હિમાલયની કેવી હિમાલય પર્વતમાળાઓ, અને વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ. એની દક્ષિણ બધી હિમાલયની હિમાચલની નાની ઓળખાતી પર્વતમાળાઓ પર તમને શું થાય? જોવા મળે. ખાસ કરીને આપણે પેલા ઉત્તર દક્ષિણથી ફેલાયેલી જે ભાગ છે ને, ઉત્તર દક્ષિણ કોણ ફેલાયેલું? પર્વતમાળા. બરોબર?